જો લિસ્ટ વ્યૂ એટલે શું? નોર્મલી તમે કોઈ પણ એપ્લિકેશન જો ને એની અંદર લિસ્ટ વ્યૂ હોય. લિસ્ટ એટલે લિસ્ટ ફોર્મેટમાં ડેટા ડિસ્પ્લે કરવાનો. જે રીતે આપણે HTML નો કેમ UL LI જોયું, LI માં લિસ્ટ ફોર્મેટમાં ડેટા આવતા હતા. સો એમાં UL LI ની અંદર શું હોય કે તમારી એક આઇટમની જેવી ડિઝાઇનિંગ હોય, બધા આઇટમમાં સેમ જ ડિઝાઇનિંગ આવે. સી આની અંદર અને લિસ્ટ વ્યૂમાં ઓટોમેટિકલી એમ સ્ક્રોલ આવી. જો આની હવે જેવી ડિઝાઇનિંગ છે કે એક ઇમેજ છે, આવું બોલ્ડ ટાઇટલ લખેલું છે, તો નીચેનામાં પણ સેમ જ છે, એક ઇમેજ છે, ટાઇટલ છે, બટ બંનેનો ડેટા ખાલી ડિફરન્ટ છે. બટ જે આ આઇટમનું ડિઝાઇનિંગ છે એ સેમ જ છે બંને. ઓકે, અને લિસ્ટ વ્યૂ કહેવાય. સો અત્યારે આપણે આ જ શીખીએ છીએ કે લિસ્ટ વ્યૂ કઈ રીતે બને ફ્લટરમાં. બટ લિસ્ટ વ્યૂ ની અંદર આ બધી વસ્તુ એ છે. હા, અને જો લિસ્ટ વ્યૂ ની અંદર ઓટોમેટિક સ્ક્રોલ આવી તો એટલે આપણે સિંગલ ચોઇસ સ્ક્રોલ નથી લેવું અને લિસ્ટ વ્યૂ, અને લિસ્ટ વ્યૂમાં આવી જાય ચિલ્ડ્રન. પ્લસ લિસ્ટ વ્યૂમાં તમે મલ્ટિપલ આઇટમ્સ મૂકી શકો. લિસ્ટ વ્યૂ ની અંદર જે આઇટમ છે એને કહેવાય લિસ્ટ ટાઇલ. લિસ્ટ ટાઇલ. ઓકે, લિસ્ટ ટાઇલમાં પહેલો ઓપ્શન છે ટાઇટલ. ઓકે, સો ટાઇટલમાં ડિરેક્ટલી આપણે ટેક્સ્ટ આપીએ. ઓકે, કે ભાઈ કે એ ઓટોમેટિકલી બોલ્ડ બનાવી દે. ઓકે, આ ફોનમાં જોશો તો થોડું બોલ્ડ દેખાશે. ટાઇટલ જેવું બીજું આવે સબ ટાઇટલ. ઓકે, સો સબ ટાઇટલની અંદર પણ ટેક્સ્ટ આપણે લઈ લઈએ, જે યુઝ કરવું હોય તે થાય. સો જો આ થોડા ડાર્ક છે, આ એકદમ થોડા લાઇટ કલર છે, ગ્રે કલર. બસ આ સેમ ટુ સેમ આને જ આપણે કમ્પેર કરતા છીએ. લીડિંગ એટલે આગળ. સો આગળ મારે શું મૂકવી છે? એક ઇમેજ મૂકવી છે. તો એટલે તમે શું યુઝ કરી શકો? ઇમેજ ડોટ એસેટ ઓર સર્કલ અવતાર. આ પણ એક ઓપ્શન છે, સર્કલ અવતાર. એમાં ચાઇલ્ડ આપો અને અવતાર કહેવાય. ઓકે, એ રાઉન્ડ ની અંદર જે તમે ટેક્સ્ટ લખેલો હોય તે ઓટોમેટિક આવી જાય. ઓકે, સો એ લીડિંગમાં ઓપ્શન છે. એવો સેમ ઓપ્શન છે ટ્રેલિંગ. ટ્રેલિંગ એટલે આ પાછળ જે છે. ટ્રેલિંગ નો ઓપ્શન છે. આ લીડિંગ કહેવાય, ટાઇટલ, સબ ટાઇટલ અને ટ્રેલિંગ. ઓકે, હવે લિસ્ટ વ્યૂ ની એક ઇવેન્ટ આવે. સો એમાં આવે ઓન ટેબ, એટલે એની ક્લિક. આ ક્લિક પર તમારે રીડાયરેક્ટ કરાવવો હોય તો રીડાયરેક્ટ કરાવી દો. એટલે આ સેકન્ડ સ્ક્રીન એની પર ક્લિક કરી સેકન્ડ સ્ક્રીન એ રીતે. ઓકે, એ ક્યાં લખવાનું? આ જગ્યા લખવાનું ઓન ટેબ પર, કે એની પર ક્લિક કરીને તમારે શું વસ્તુ પરફોર્મ કરાવી. ડિવાઈડર જે ઓલરેડી આપણે જોયું, તમે ડિવાઈડરમાં કંઈ નહીં લખો એટલે એક હોરિઝોન્ટલ લાઈન બનાવી. ઓબ્વિયસલી લિસ્ટ વ્યૂની અંદર મલ્ટિપલ વસ્તુ હોય. આ જેવું ડિઝાઇનિંગ છે તેવું સેમ. તો આ બધામાં આપણે પેલા ઓન ટાઈપમાં બધામાં કરવું પડે છે. બીજા પેજમાં જવા માટે પુશ અપ પણ આ તો આપણે ડાયનેમિક બનાવશું. આ તમે અત્યારે તમે સ્ટેટિક લખ્યું, આ બધું કોપી પેસ્ટ કર્યું. તો જ્યારે આપણે આને ડાયનેમિક મતલબ ડેટાબેઝમાંથી આગળ કન્સેપ્ટ આવશે કે તમારે આ જે બધી વસ્તુ છે તે એક જ વાર હું લખું એટલે 10 સાથે પ્રિન્ટ થઈ જાય. આમાં કેમ એને ડિઝાઇનિંગ એક જ વાર બનાવે, દર વખતે ડેટા અલગ અલગ છે. આને ડાયનેમિક ડેટા કહેવાય. તો ડાયનેમિક ડેટા તો આવજો આપણે શીખશું. બટ લિસ્ટ વ્યૂ સમથિંગ આ રીતે બને એનું વિચેટ જે છે. ઓકે, જો લિસ્ટ વ્યૂમાં જરૂરી નથી કે તમે લિસ્ટ ટાઇલ જ યુઝ કરી શકો. તમે કોઈ પણ વિજેટ યુઝ કરી શકો. ઓકે, સો ફોર એક્ઝામ્પલ તમારે કન્ટેનર યુઝ કરવું હોય, કન્ટેનર વિથ મીડિયા વેરી ડોટ ઓફ કોન્ટેક્સ ડોટ સાઇઝ ડોટ વિથ અને હાઇટ breed color ઓકે, માર્જિન આપી. સો હવે જો ઇન્સ્ટાગ્રામમાં આ છે. જો આ જે ડિઝાઇનિંગ છે
હાર્ટ આઇકન વાળું આ જ ડિઝાઇનિંગ આટલે યુઝ કરે આ જ ડિઝાઇનિંગ આટલે છે સો આ ઇન્સ્ટાગ્રામ વાળાએ કન્ટેનરમાં બનાવેલું છે આખું લિસ્ટ ખ્યાલ આવ્યો ઓકે સો આને કહેશું આપણે લિસ્ટ વ્યૂ હવે આની ક્લિક બનાવી હટે તો આમાં ઓન ટેપ નહીં આ લિસ્ટ સ્ટાઇલમાં જ ઓન ટેપ ગુડ ગુડ પરફેક્ટ અને જેસ્ચર ડિટેક્ટર કરવું પડશે જેસ્ચર ડિટેક્ટર કરશો એટલે ક્લિક ઇવેન્ટ બની જશે સો ઓલવેઝ અત્યાર સુધીમાં જે તમે ડિઝાઇનિંગ કરતા હતા તે સિંગલ ચાઇલ્ડ સ્ક્રોલિંગ પછી કોલમ એની જગ્યાએ તમે લિસ્ટ વ્યૂ યુઝ કરો તો પણ ચાલે ઓકે કેમ કે લિસ્ટ વ્યૂમાં તો ઓટોમેટિકલી કોલમ ફોર્મેટમાં જ આવવાનું વર્ટિકલ જ આવવાનું છે અને એમાં સ્ક્રોલ વ્યૂ ઓટોમેટિક જ આવવાનું છે ઓકે ચાલો આને થોડું રિસર્ચ કરો લિસ્ટ વ્યૂને